મિત્રો, વેલકમ ટુ ટેક એકેડેમિક। જો હજુ પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આજે છે બુધવાર અને જે પ્રમાણે મેં તમને અનાઉન્સમેન્ટ કરી હતી એમ હું અને મારો મિત્ર ભગો બંને લોકો આવી ગયા છે તમારા માટે ઝીરો ટુ હીરો માસ્ટર સિરીઝ લઈને। એનું નામ છે કમ્પ્લીટ વેબ એપ્લિકેશન ડેવલપમેન્ટ, જેમાં તમને બેસિક થી લઈ અને એડવાન્સ સુધીની બધી જ વસ્તુ શીખવા મળવાની છે। પણ સાહેબ સિલેબસ હા ભગા, મને ખબર છે કે તને ઉતાવળ છે, પણ આ તો સાંભળી લે। આ માસ્ટર સિરીઝ ટોટલ 4 ભાગમાં ડિવાઇડેડ છે। પહેલો પાર્ટ એટલે કે HTML5 અને CSS, બીજો પાર્ટ એટલે કે જાવાસ્ક્રિપ્ટ, ત્રીજો પાર્ટ એટલે કે કોર PHP અને ચોથો પાર્ટ એટલે કે લાઈવ પ્રોજેક્ટ। તો ચલો આવો જોઈએ હવે ડિટેલ સિલેબસ। આ માસ્ટર સિરીઝનું નામ છે કમ્પ્લીટ વેબ એપ્લિકેશન ડેવલપમેન્ટ। આની અંદર તમને બેસિકલી એઝ આઈ ટોલ્ડ યુ કે તમને HTML5, જાવાસ્ક્રિપ્ટ, CSS, કોર PHP સાથે એક CMS અને કેપસ્ટોન પ્રોજેક્ટ શીખવા મળશે। સો ફર્સ્ટ ઓફ ઓલ લેટ મી ડિસ્કસ પાર્ટ નંબર 1। પાર્ટ નંબર 1 છે કે જેની અંદર આપણે HTML5 ડિસ્કસ કરીશું અને CSS3 ડિસ્કસ કરીશું। વીક 1 છે એની અંદર ઇન્ટ્રોડક્શન ટુ HTML, વીક 2 એની અંદર વર્કિંગ વિથ ઇમેજીસ એન્ડ મીડિયાઝ, વીક 3 જે છે એની અંદર આપણે HTML ફોર્મ બનાવતા શીખીશું, ઇનપુટ ટેગ્સ બધા આવશે, એ બધી જ વસ્તુ, વિડીયો ઓડિયો કંટ્રોલ એ બધી વસ્તુ આવી જશે। વીક 5 છે એની અંદર આપણે ટેબલ્સ કેવી રીતે ક્રિએટ કરવા, લેઆઉટ્સ કેવી રીતે ક્રિએટ કરવા, વીક 5 ની અંદર રિસ્પોન્સિવ ડિઝાઇન કઈ રીતે પ્રિપેર કરવી એ આવી જશે। વીક 6 ની અંદર એડવાન્સ API એટલે કે જીઓ લોકેશન, આઈફ્રેમ ટેગની અંદર તમે મેપ કેવી રીતે લઈ શકો, APIs કયા કયા છે અને ડ્રેગ એન્ડ ડ્રોપ ફંક્શનાલિટીઝ શું છે એ બધી જ વસ્તુ ડિસ્કસ કરવાની છે। વીક 7 ની અંદર આપણે કોઈ પ્રોજેક્ટ વર્ક ઉપર કામ કરીશું। વીક 8 ની અંદર પાર્ટ 2 આવી જશે એટલે કે જાવાસ્ક્રિપ્ટનું બેસિક આવી જશે। વીક 9 ની અંદર DOM ડિસ્કસ કરીશું એટલે કે ડોક્યુમેન્ટ ઓબ્જેક્ટ મોડેલ। વીક 10 ની અંદર વીક 10 ની અંદર CMS અને PHP ડિસ્કસ કરીશું, જેની અંદર ઇન્ટ્રોડક્શન ટુ PHP, બેસિક ઇન્સ્ટોલેશન એટલે કે જે ઝેમ્પ વર્ઝન આવે છે ઝેમ્પ આપણે ઇન્સ્ટોલ કરીશું। બધી જ વસ્તુ પ્રેક્ટિકલી સિલેબસ છે આખો, કોઈ પણ થિયરી લેવાની નથી। 11th વીકની અંદર વેરિયેબલ એન્ડ ડેટા ટાઈપ, 12th વીકની અંદર કંટ્રોલ સ્ટ્રક્ચર ડિસ્કસ કરીશું, 13th વીકની અંદર ફંક્શન્સ એન્ડ એરેઝ ડિસ્કસ કરીશું। આફ્ટર દેટ વીક 14 ની અંદર આપણે PHPના ફોર્મ્સ સાથે સાથે ફાઇલ હેન્ડલિંગનો કોન્સેપ્ટ ડિસ્કસ કરવાનો છે। એન્ડ દેન વીક 16th ની અંદર ડેટાબેઝ કનેક્ટિવિટી, વીક 7th ની અંદર એડવાન્સ કોન્સેપ્ટ એટલે કે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ PHP, એરર હેન્ડલિંગ, સેશન, કૂકીઝ, આ બધી જ વસ્તુ ડિસ્કસ કરવાની છે। વીક 18th ની અંદર PHPનું ફ્રેમવર્ક એટલે CMS ડિસ્કસ કરવાનું છે। અને વીક 19 અને 20 એની અંદર આપણે કેપસ્ટોન એટલે કે લાઈવ પ્રોજેક્ટ આની અંદર ડેવલપ કરવા જઈએ છીએ, જેમાં તમને લાઈવ ઇન્ટ્રેક્શન મળશે, પ્રોજેક્ટનું ડેમોન્સ્ટ્રેશન મળશે। તો આ હતો આખો સિલેબસ PHPનો, મતલબ કે વેબ એપ્લિકેશન ડેવલપમેન્ટનો। આ સિલેબસની અંદર બધી જ વસ્તુ પ્રેક્ટિકલી કવરઅપ કરવામાં આવી છે। ચલો તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર।